नमस्कार मारा वाला मित्रों, स्वागत करो बधानु आज आप नवा विडियो अंदर। तो मित्रों आज जो आज विडियो है आप नरेश ठाकुर जो न्यू सॉन्ग आवशे तेनी ऊपर विडियो एडिटिंग करता शीखवाना है। जबरदस्त इफेक्टनी साथ एक नवो विडियो लईने आवी गया है। तो आज जो विडियो है फूल प्रोजेक्टनी अंदर तमने मळशे। कई रीते फूल प्रोजेक्ट लेवो तो तमने डेमोनी पछी बतावेलुं छे। कांई पण प्रॉब्लम आवे विडियोनी अंदर अथवा प्रोजेक्टनी तो नीचे कमेंट करजो अथवा टेलिग्रामनी अंदर पण तमे मेसेज अथवा स्क्रीनशॉट है तो मोकली शकशो। टेलिग्रामनुं नाम अल्पेश क्रिएशन है, लिंक पण तमने डिस्क्रिप्शननी अंदर मळी जशे। तो जे पण मित्रों चैनल साथे नवा होय पहली बार विडियो ने जोई रह्या हो तो चैनल सब्सक्राइब करी साथे घंटोनो आइकन दबावी चैनल साथे जोड़ाई देजो। तमे रोज आवा नवा विडियो एक फूल प्रोजेक्टनी अंदर साव सरल सिंपल रीते मळता रहेशे। तू करे जो पसंद ना मने लव प्रोजेक्ट है जो आ बनावा माटे तमारे प्रोजेक्ट ने एड करवानो रहेशे। तो फूल प्रोजेक्ट है एड करवा माटे तमारे गूगल नी अंदर आवी जवानुं छे। गूगल नी अंदर तमे आवशो એટલે तमने सर्च નું आइकन मळशे ज्यां આગળ क्लिक કરી તમારું નામ લખવાનું છે અલ્પેશ ક્રિએશન 01 આટલું લખીને તમે સર્ચ કરશો નીચે તમને આ રીતે નામ લખેલું આવી જશે અલ્પેશ ક્રિએશન 01 આ વેબસાઇટ છે। આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે। અહીંયા તમને એક સર્ચ નું આઇકન મળશે આના પર તમારે ક્લિક કરી અહીંયા તમારે કોડ લખી દેવાનો છે। કોડ છે 0626 0626 आटलू लखीने सर्च करवानुं छे तमारे એટલે તમને અહીં આગળ ઇમેજ જોવા મળે છે। ઇમેજ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। જો તમે ઇમેજ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે એક પોસ્ટ ખોલીને આવશે। અને છે ઉપરની તરફ કરી તમારે નીચે આવવાનું છે। થોડુંક તમે નીચે આવશો તમને અહીં આગળ લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ આ રીતે તમને એક લખેલું જોવા મળે છે। આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીં આગળ તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ છે તો એડ થઈને આવી જશે। प्रोजेक्ट एड थी जाए बस तमारे नीचे तमने एक इमेज देखाई रह्यो छे। आ खाली एक इमेज चेन्ज कर तमारा आखो विडियो बनी जशे। तमारा जे फोटो है आना पर क्लिक करी अहीं आगळ एक ऑप्शन आवशे कलर एंड फिल लखेलुं आना पर क्लिक करवानुं छे अने नीचे एक नंबर आवी जशे। आ नंबर पर तमारे क्लिक कर देवानुं रहेशे। त्यार पछी हवे तमारे जे पण फोटा पर विडियो बनावવો છે एक ते फोटो तमारे अहीं आगळ एड करवानो छे। तमारा आखो विडियो छे तो बनी अने कम्प्लीट થઈ જશે। તમારે જે પણ ફોટો એડ કરવો હોય તે ફોલ્ડર તમે સિલેક્ટ કરી લો અને ત્યાર પછી તમારે જે ફોટો અહીં આગળ રાખવો છે તે ફોટા પર તમે ક્લિક કરી દો એટલે તે ફોટો તમારો એક એડ થઈને આવે છે અને તમારે આખો વિડિયો બનીને કમ્પ્લીટ થઈ જશે। બાકી જે ઉપર જે ફેસની અંદર ઇફેક્ટ આવે છે તેને સેટ કરવા માટે તમારે આજે તમને એક ફોટાની ઉપર જે એક લાઈન દેખાઈ રહી છે આ લાઈન ઉપર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા પછી તમને એક આવી રીતે રાઉન્ડ આવે છે। આ જે રાઉન્ડ છે તેને તમારા આ ફેસ છે જે મોઢું છે એને ઉપર લાવવાનું છે। તેના માટે તમારે અહીં આગળ ક્લિક કરવાનું છે મૂન ટ્રાન્સફરની ઉપર અને ત્યાર પછી આ જે બોક્સ આવી ગયું છે આથી તમે જે ઇફેક્ટ છે તેને આ પ્રમાણે અહીં આગળ સેટ કરી શકશો। આ પ્રમાણે તે ઇફેક્ટ અહીં આગળ લગાવી દીધી ત્યાર પછી હવે તમારે જે ફોટો છે એના પર ક્લિક કરવાનું છે। જો આ ફોટો વધારે કાળો થઈ જતો હોય તો તમે તેના પર ક્લિક કરી ઇફેક્ટમાં તમારે જવાનું છે। ઇફેક્ટમાં જશો એટલે તમને અહીં આગળ એક ઓપ્શન મળશે ક્રોમા કીનું આના પર તમારે ક્લિક કરવાનું છે। હવે તમને નીચે આગળ જે ફેધર લખ્યું છે આને તમે જેટલું અર્થ કરશો એટલે તમારો ફોટો છે તે હાઇલાઇટમાં આવી જશે। જે પ્રમાણે તમારો ફેસ છે તે પ્રમાણે તમે થોડુંક અહીંયાથી સેટ કરી લેવાનું છે। ત્યાર પછી તમારે અહીંથી બેક દબી દેવાનું છે। હવે અહીંથી વિડીયોને પ્લે કરશો એટલે તમારા મોઢાની ઉપર જે આ રીતે વ્હાઇટ કલરની જે ઇફેક્ટ આવે છે તે ઓટોમેટિક એડ થઈને આવી જશે। તમારો વિડીયો અહીંથી બની જશે। ત્યાર પછી વિડીયોને સેવ કરવા માટે ઉપર શેરના આઇકન પર ક્લિક કરી નીચે એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો એટલે તમારો વિડીયો સેવ થઈને આવી જશે।